update on the coronavirus situation. I'm recording this presentation on the 24th of March, so all information is updated for this date. I'd like to explain the outline of the presentation, discussing advice for three categories of people. Everybody, those who are at increased risk, and those who are extremely vulnerable, who we have to shield. I'll also give some general advice too. So to begin with, the advice for everybody. On Monday, the government issued some guidelines that everybody should stay at home with no unnecessary journeys or social contact. People should only leave their home for essential shopping, for medical needs, and for one form of exercise per day. We should only travel to and from work if it is absolutely necessary that we go to work and we can't work from home. Public gatherings of more than two people are banned, excluding those people that we live with. And we shouldn't be visiting other people's houses or socializing outside of our home. The full guidelines on staying at home and away from others is at this link, which you can scan the QR code for. Now, the second category of people are those who are at increased risk. Those people are anybody over the age of 70, regardless of medical condition, those who are pregnant, and all the other medical conditions are those generally where people would be offered an NHS flu jab because they are at increased risk. For example, those people with chronic respiratory conditions like asthma or COPD or emphysema or bronchitis. Just a note about these conditions. If you generally don't use rescue packs for your asthma or COPD, please don't request rescue packs because they could actually do harm. And those people who don't have a respiratory condition, please don't contact your doctor to request inhalers. Other people who are at increased risk are those with chronic heart disease, such as heart failure, chronic kidney disease, chronic liver disease, such as hepatitis, those with chronic neurological conditions, such as Parkinson's disease, or motor neuron disease, or multiple sclerosis, or a learning disability, or cerebral palsy, those with diabetes, those with spleen conditions, those with a weakened immune system, and those who are seriously overweight with a body mass index of 40 or more. For those people at increased risk, the government advises for social distancing measures to be particularly stringent in this category. As an example, people should not visit you during this time unless they are providing essential care. For example, care for your washing needs, for your dressing needs, or for preparing meals. The full details of guidance for social distancing are available at this link via this QR code. Now, the third category of people are those who are extremely vulnerable. Those are people who are recipients of a solid organ transplant, those people with specific cancers who are undergoing active chemotherapy or radiotherapy, or those people with cancers of the blood or bone marrow, those people with severe respiratory conditions, and other rare conditions, those people who have a very weakened immune system, and for women who are pregnant who also have significant heart disease. Now, for these people in this category, the NHS will notify you by the 29th of March. For those people in the category before that I mentioned, those who are at increased risk will not receive a letter, but those who are extremely vulnerable will. And for this category, the government strongly advises people to follow stringent shielding measures, which means to stay at home for at least 12 weeks and to avoid any face-to-face contact wherever possible.
the full details for shielding those people who are extremely vulnerable are available at this link with this QR code. I'd like to finish with some general advice. This is the time to look after each other, to stay in touch with family, friends, neighbours. Please stay in touch over the telephone, using video conferencing technology. If you fall under a category where you are at risk or vulnerable, please notify the mosque. They have excellent measures to support people and an excellent volunteering service. The main symptoms of coronavirus are those people who have a fever and feeling very tired, sometimes with muscular aches, having a new continuous cough, or having breathing difficulties. And for those people, if you feel unwell in those ways, you must isolate yourself, and if you live with anybody, your family too. If you live alone, you should isolate yourself for 7 days, and if you live with people, then all those people in the household should be isolated from 14 days from the point when the first person becomes unwell. The full guidelines on staying at home and isolating yourself within a household are available at this link via this QR code. And if you are unwell, then please don't go out to your doctor's surgery. Please don't go to the pharmacy or the hospital. Wherever possible, please use 111.nhs.uk for advice. If you can't cope, if your symptoms are deteriorating, if you're unwell after 7 days, then please pick up the phone and call 111. We pray for the whole community at this time. وَالْآخِرُ دَعْوَاهُمْ أَنِ الْحَمْدُ لِلَّهِ رَبِّ الْعَالَمِينَ وَالسَّلَامُ عَلَيْكُمْ وَرَحْمَةُ اللَّهِ وَبَرَكَاتُهُ. أعوذ بالله من الشيطان اللعين الرجيم بسم الله الرحمن الرحيم مارا وديلو بايو اني بينو السلام عليكم آجي هون فريتي تماري سامي اوبو ريو چو كورونا وارس نبارا ما پاچو بولو امنو کارن چه کہ کورونا وارس انفیکشن فیلائے چه અને વધારે માણસો બીમાર પડે છે અને વધારે માણસો મરે છે દુનિયામાં. તમે જોયા હશો સોમવારના આપણો પ્રાઇમ મિનિસ્ટર બોરિસ જોન્સન આખા દેશને કીધું કે હવે વખત આવ્યું છે કે બહુ ધ્યાન રાખવાની જરૂર છે, બધા માણસોને ધ્યાન રાખવાની જરૂર છે, તો આ બીમારી ફેલાય નહીં, માણસો ન મરે. ગયા વીકે મેં કીધું હતું કે ખાસ કરીને માણસો જે 70 વર્ષથી ઉપર યા માણસો જે પહેલેથી બીમાર છે એ લોકોને વધારે ધ્યાન રાખવાની જરૂર છે. આપણી પ્રેગ્નન્ટ લેડીઝને પણ વધારે ધ્યાન રાખવાની જરૂર છે. એટલે હું આજે ઊભો રહીને તમને તમારી સાથે વાત કરું છું. આજે મને ખાલી 2 ચીજ તમારી સામે બોલવું છે, કારણ કે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આ બીમારીને સ્ટોપ કરીએ આપણે. પહેલી ચીજ એ છે કે સોશિયલ ડિસ્ટન્સિંગ. સોશિયલ ડિસ્ટન્સિંગનો મતલબ શું? સોશિયલ ડિસ્ટન્સિંગ એટલે અમે જેમ બની શકીએ એમ અમે ઘરે રહીએ. એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમને ખબર છે કે આ વાયરસ બહુ સહેલાઈથી ફેલાય છે અને અમે જેમ ઓછા માણસોને મળીએ તેમ આ વાયરસ નથી ફેલાતી. એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે માણસો ઘરે રહીએ અને માણસોને ન મળીએ. આપણે બસમાં ન જઈએ, ટ્રેનમાં ન જઈએ, આપણે માણસોના ઘરે ન જઈએ અને આપણે માણસોને આમંત્રણ પણ ન દઈએ. એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે જો કામ કરવાનું હોય તો અમે કોશિશ કરીએ કે ઘરેથી કામ કરી શકીએ, એ બહેતર છે.
આજકાલ તો આપણે ટેલિફોન અને ઇન્ટરનેટ ઉપર આપણે ઘણી ચીજ મંગાવી શકીએ છીએ બહારે નીકળવા વગર. એ અમે કોશિશ કરવી ખપે કે આપણી બધી સગવડ જો ટેલિફોન યા ઇન્ટરનેટથી આપણે કરી શકીએ તો આપણને બહારે જવાની જરૂર ન પડે. બીજી વાત જે મને આજે કહું છું તમને એ છે હાઈજીન. હાઈજીનનો મતલબ આપણે સાફ રહીએ. હવે કયા વીકે મેં બોલ્યું છું કે આપણે હાથ ધોવાનું બહુ ઇમ્પોર્ટન્ટ છે. મેં કહ્યું છું કે આપણી બે બે હાથ આખા હાથ આપણને ધોવું ખપે સાબુન અને પાણીથી, અને 20 સેકન્ડ સુધી આપણને હાથ ધોવાનો, એમ કે એ વાયરસ હાથમાંથી નીકળી જાય છે જ્યારે અમે ધોઈએ છે. સેનિટાઈઝર બી વાપરી શકીએ છીએ. અમે ઘરે હોય છે, અમે ઘરે જો અંદર આવીએ અમે હાથ ધોઈએ, જો આપણને કામે જવાનું હોય અમે કામે પહોંચીએ અમને પાછું હાથ ધોવાનો, જો આપણને ખાવાનું બનાવવું હોય રાંધવું હોય એ ખાવાનું અડવા પહેલા અમે હાથ ધોઈએ, ખાવા અમે જો બેઠા ખાવા પહેલા હાથ ધોવાનું અને ખાવા પછી હાથ ધોવાનો, ટોયલેટમાં ગયા તો ટોયલેટ પણ અમે નીકળીએ તો હાથ ધોઈએ, અમે છીંક યા ઉધરસ ખાધા એમના પછી હાથ ધોવાનું. આપણને જે ફર્નિચર અમે જે બહુ વાપરીએ છીએ, એમ સમજો અમે ટેબલ ઉપર ખાધા, અમે ટેબલની બાજુમાં બેઠા, અમે જે ફર્નિચર બહુ અમે અડઅડ કરીએ છીએ એ ફર્નિચરને અમે સાફ રાખીએ, એમને સાફ રાખવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. બીજું છે અમે કોશિશ કરીએ કે અમારા આંખ અમારા નાક ને અમે મોઢાને અડે નહીં હાથ ધોવા વગર, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બસ અંતમાં હું એમ કહું છું કે આપણે જેમ ધ્યાન રાખી શકીએ એમ વધારે સારું છે. ઇન્શાઅલ્લાહ આ બીમારીથી અમે બચી શકીએ. અમે અલ્લાહ પાક પરવરદિગાર પાસે દુઆ માંગીએ કે જે બીમાર છે એ લોકોને શફા આપે. વસ્સલામુ અલૈકુમ વ રહમતુલ્લાહી વ મુહમ્મદ વ અલા અહલે બૈતિહી ત્વયબીન ત્વાહિરીન અલ માસૂમીન. સલામુ અલૈકુમ વ રહમતુલ્લાહી વ બરકાતુહ. ખુદાવંદ કરીમ શુક્ર અદા કરીએ છીએ કે મોહલત આપી છે આપણને, પાછા ભેગા થયા છીએ નમાઝ સુબુ સાથે શિરકતમાં, નમાઝ જમાતની સુરતમાં પડવા માટે. જિંદગીના અમુક દિવસો બાકી હતા, એ ખુદાવંદ કરીમનું શુક્ર અદા કરીએ છીએ. જે લોકો ચાલ્યા ગયા ગયા વર્ષે આપણી સાથે હતા, મોમિન અને મોમિનાત કે જે લોકો નમાઝ સુબહ માટે આવતા હતા અને આજે દુનિયામાં નથી, ખુદાવંદ કરીમ એમ મગફરત ફરમાય. આપણી ફરજ છે અને પૈગંબરે ફરમાયું ઇરહમ તુરહમ, તમે રહમ કરો બીજા તમારા પર રહમ કરે. આપણે દુઆ કરીએ ખુદાવંદ કરીમ એ લોકો માટે આખરતની મંઝિલો આસાન કરે. અને એક સુરે ફાતિહા. બે વસ્તુ શરિયતમાં છે કે આપણે શનિવારના ફિકહ અને રવિવારના જનરલ ફિકહ, એટલા માટે કે અમુક મસાઇલ બાકી છે કે જે ગયા વર્ષે આપણે હજી ટેકલ કરી શક્યા નથી. શનિવારના ઇન્શાઅલ્લાહ હંમેશા આપણે મસાઇલ ફિકહ ઉપર હશે, જરૂરી મસાઇલ. જો કે એનો અર્થ એમ નથી કે આપણે મુજ્તહિદ થઈ ગયા છીએ, કારણ કે હજી પણ ઘણી વખતે સિમ્પલ મસાઇલ જે વુઝુ છે એને પણ અહકામ ફરીથી બયાન કરવા પડે છે. લોકોને એમ થાય કે હવે જિંદગી કાઢી વુઝુના જ અહકામ સાંભળીએ છીએ પણ કરીએ શું? જે લોકોને આવડે છે એ લોકો માટે નથી, જે લોકોને નથી આવડતું તો જે લોકોને કોઈ રીતે સમજાતું નથી એ લોકોની યાદ આપવાની જરૂર છે. હજી પણ વુઝુ ગલત થાય છે, પછી આવશું. એક ચેપ્ટર જે બાકી છે એ પૂરું કરી નાખીએ. તે છે કે બે વસ્તુ છે શરિયતમાં ઇન્સાન માટે. એક એ છે કે પોતાની જિંદગીમાં જે કાંઈ ગિફ્ટ
અથવા જે કોઈ હિબા અથવા સેટલમેન્ટ જેને કહીએ છીએ, ટ્રસ્ટની કે ગિફ્ટની, એ ઇન્સાન પોતાની જિંદગીમાં પોતાના માલમાંથી જેટલું ચાહે એટલું કરી શકે છે, જેને ચાહે દઈ શકે છે. શરત નથી કે એની ઔલાદની દઈએ, શરત નથી કોઈ ખાસ ચેરિટીમાં દઈએ, જે ચેરિટીમાં દેવા માંગતો હોય. અલબત્ત જાહેર છે કે ગુનાહના કામ માટે દેતો છે તો ગુનાહ, ખૈરના કામ માટે દેતો છે તો ખૈર, જાહેર છે કે દઈ શકે છે. કારણ કે હજી તમારી મિલકિયતમાં છે, અને હિબા માટે, ગિફ્ટ માટે ડેફિનેટલી પહેલી શરત એ છે કે તમારી મિલકિયત એના ઉપર હોવી જોઈએ, એટલે કે તમારી પ્રોપ્રાઇટરશીપમાં હોવી જોઈએ. રાતના તમે મને કોટ પહેરવા આપો ને સવારના હું કહું ગિફ્ટ આપું છું, પારકો માલ ના ચાલે, મારી મિલકિયત નથી. હા, મારો પોતાનો કોટ હોય ને હું કોઈને કહું તને ગિફ્ટ આપું છું, એ વાત જુદી છે. તો મિલકિયત હોવી જોઈએ પોતાની, ગિફ્ટની. અને બીજું, ગિફ્ટ મસ્ટ બી સીન એઝ ગિવન અવે. એટલે કે હું તમને કહું બસ હું તમને આ પેન ગિફ્ટ આપું છું, પછી હિસાબ રાખી કાઢું નહીં, સમજાય કે નહીં. આ પેન તમને મેં ગિફ્ટ આપી છે ભાઈ, બોલો સામે વાંચ્યો તો બેઠો હોય કે ક્યારે આવવાનું છે ગિફ્ટ. ઇટ મસ્ટ બી સીન એઝ ગિવન અવે, એટલે મતલબમાં કાઢીને હાથમાં કે આ તમને મેં ગિફ્ટ આપી. બે, ત્રીજી શરત એ કે ગિફ્ટ આપી દીધી એટલે પોતાની પ્રોપ્રાઇટરશીપનો પછી કોઈ દાવો ન હોવો જોઈએ. એટલે હવે પછી હું ચાર દિવસ પછી કહું કે આ મારી વસ્તુ પાછી દે, એ ન ચાલે. કારણ કે એ ગઈ, તહવીલ થઈ ગઈ, મારી મિલકિયતમાંથી નીકળી અને તમારી મિલકિયતમાં આવી એઝ અ ગિફ્ટ. ઇન્સાન જ્યારે દમ તોડે એટલે ગુજરી જાય, પછી એની મિલકિયત ખતમ થઈ જાય છે. કોઈ ચીજ જે એ મૂકી ગયો છે હવે એની મિલકિયત નથી. હવે એ તરકા કહેવાય છે, તરકા એટલે જેને આપણે અંગ્રેજીમાં એસ્ટેટ કહીએ છીએ, કે હવે આ એનું એસ્ટેટ છે, જે કાંઈ માલ મૂકી ગયો છે. પણ જ્યાં સુધી હયાત છે ત્યાં સુધી પોતાનો માલિક છે, જે ચાહે દઈ દીધું. શરિયત મુકદ્દસાએ મુસલમાનોને જે વિલ બનાવવાનો હુકમ કર્યો છે એની અંદર બી એક દયા કરી છે, એનામાં બી ખુદાવંદ કરીમનો એક ફઝલ છે. ફઝલ એ છે કે મિલકિયત ખલાસ થઈ ગઈ, હું ગુજરી જાઉં એટલે મારું કંઈ છે, છતાં પણ અલ્લાહે પોતાની દયાથી રજા આપી છે કે 33% એટલે કે 1/3 હજી પણ તું ચાહે એવી રીતે વિલ કરી શકે છે. 100 પાઉન્ડ મૂકી ગયા છો, 33 પાઉન્ડમાં હજી તમને રજા છે, તમે વિલ કરી જાઓ, મારું કાંઈ નથી, ખલાસ થઈ ગઈ વાત. પણ હયાતીમાં પોતાનું વિલમાં લખી નાખો કે મારો 1/3, એને સુલુસ કહેવાય છે, સુલુસ આરબીમાં કહેવાય છે, 1/3 ઇંગ્લિશમાં કહીએ આપણે, 33%, 33 1/3% તમને રજા છે કે તમે વિલ કરો પોતા. એટલે શું? એટલે કે એમાં તમે જે ચાહો લખી શકો છો. આ મારું સુલુસ છે જે મૂકી જાઉં છું, એમાં મસરન ઇમામવાળામાં દઈ દેજો, એમાં મસલન હિન્દુસ્તાનમાં ફલાણા કામ માટે દેજો, ઈરાનમાં ફલાણા કામ માટે દેજો, આલિમ ફલાણા દઈ દેજો, સગું હોય કે ન હોય દઈ દેવું છે. અથવા મારી મારા પોતાની ઔલાદમાં એક ઔલાદ કમજોર છે, ફોર એક્ઝામ્પલ, ઘણી વખત એવું બને છે કે નાણાંની કે કમજોર હોય છે, પૈસા યા હેલ્થ વાઇઝ કમજોર હોય છે, બાપને કે માને એમ થાય કે આ મારી ઔલાદમાં એક આ કમજોર છે, એ લખી નાખે કે જે કાંઈ છે 1/3 મારું એ મારા ફલાણા બચ્ચાને આપી દઉં છું, એને હક છે, એમાં કોઈ ડિસ્પ્યુટ કરી શકે એમ નથી. 1/3નો હક રહ્યો છે. એટલે જ્યારે પણ આપણે વિલની વાત કરીએ ત્યારે આ વાત યાદ રાખજો કે વિલ ઇઝ ઓનલી ફોર 1/3, બાકીમાં વિલ નથી, બાકીમાં વિલનો સવાલ જ નથી. બાકીમાં વિલ તો ખુદાનો વિલ છે, આપણો વિલ નથી. તો જ્યારે બી કોઈ કંઈ વસિયત લખું છું એને યાદ રાખવું જોઈએ કે વસિયત એટલે હી ઇઝ ગોઈંગ ટુ વિલ ઓનલી ઇન ધી 1/3. બાકીના 2/3 માટે હી વિલ હેવ ટુ રાઇટ સિમ્પલ, ઇટ વિલ ડિવોલ્વ ઓન ધી એર્સ, મારા જે વારિસો છે એ લોકોનો શરિયતના પ્રમાણે હક છે. ખલાસ છે, આ સમજાઈ ગયું હવે કે આવી જાતનો વિલ ન હોય
અને કોઈ માણસ બેસીને લખી મને કે માં માં મારું જે કંઈ છે એમાં ફલાણાને દઉં છું ને, મારી ફલાણીની દીકરીને દેતા નહીં, દીકરાને આપજો, જમાઈને દેતા નહીં ને, આ બધી વાતો નકામી જે છે, ધીઝ આર જે છે ઇનવેલિડ વિલ છે, વિલ બાતિલ છે. એ મારી સામે કે કોઈ લઈ આવે કે આ મારું વિલ મેં બનાવ્યું છે, એટલે એને કહ્યું કે ભાઈ આ તારું વસિયતનામું બાતિલ છે, એના ઉપર અમલ નહીં થઈ શકે, એના ઉપર અમલ કરવું બી જાયઝ નથી, એવું વિલ બનાવવું બી જાયઝ નથી. એટલે કે અગર ઇસ્લામિક કોર્ટ હોય અથવા કોઈ અહેલે ઇલ્મ પાસે જઈને કે હવે તમે આ મારું ઇસ્લામી રીતે મારું વસિયત તમે મારી છે એ તમે ડિસબર્સમેન્ટ કરી આપો, તો આવી જાતનું વિલ હોય કે જેની અંદર 1/3 ઉપરાંત વિલ કર્યું હોય, અમુક વારિસોને બાકાત કર્યા હોય વગેરે વગેરે, વિલ બાતિલ છે, એના પર અમલ નહીં થાય. હા, હવે આ ઇંગ્લિશ કોર્ટની વાત જુદી છે, ઇસ્લામિક કોર્ટમાં જેને શરિયત પ્રમાણે કરો, કારણ કે જે માણસ મરે છે અગર એ લખે કે મારા ફલાણા દીકરાને નહીં આપતા ને દીકરીને નહીં આપતા વગેરે, તો એ કયામતના દિવસે જવાબદાર છે, કારણ કે એના ઉપર કરજ બાકી રહી જાય છે એના વારિસનો. એ વારિસ ઊભો થઈને કયામતના કહેશે કે મારો જે હક હતો એ મને આપ્યો નહીં. એટલે એ જ ગુનેગાર જુદો, કયામતના જવાબદાર જુદો, આ બધી મુસીબતો. અને અમે અહીંયા બેસીને એ પ્રમાણે અમલ કરીએ એટલે અમે જવાબદાર જુદા, એઇડિંગ એન્ડ એબેટિંગમાં કે તમે લોકોએ પણ એઇડ કર્યું, નહીં તો આ થાતે નહીં. એટલે અમારે તો તરત જ બંધ કરવું જોઈએ એવું જાતની વસિયત બાતિલ છે. એક તો આ છે. બીજું, કોઈ પણ વારિસને, કોઈ પણ વારિસને એક્સક્લુડ કરી શકતા નથી, એટલે સુધી કે જો ખુદા નખાસ્તા કોઈ બાપે કે માએ પોતાની ઔલાદને આંખ કરી હોય, આંખ કહેતા કે હું નાફરમાન હોવાને કારણે મેં હું નારાજ છો નથી, અને આંખ એને પણ તમે બાકાત કરી શકતા નથી. ફકત ખુદા ન કરે, ખુદા ન કરે અગર દીકરો કાફિર થઈ ગયો, મુર્તદ થઈ ગયો, તો પોત મેરે આઉટ. મુસલમાનનો વારિસ ગૈર મુસ્લિમ, ગૈર મુસ્લિમનો વારિસ મુસ્લિમ નહીં થઈ શકે, મુસ્લિમ થઈ શકે છે પણ મુસ્લિમનો વારિસ ગૈર મુસ્લિમ થઈ શકતો નથી. એટલે કે હું મુસલમાન મરું છું, મારી ઔલાદનો કોઈ મુર્તદ થાય તો આઉટ. હા, હું ખુદાના ખાસતા મુર્તદ મરું છું તો મારી ઔલાદ મુસલમાન છે એ લોકો પામી શકે છે. અથવા દીકરાએ બાપને કતલ કર્યો હોય, તો જે દીકરાએ કતલ કર્યો બાપને એનો વારસો નહીં મળે. બાકી નહીં તો જેને કાતિલ મકતૂલનો વારસો કાતિલને નહીં મળે, ચાહે માં હોય, બાપ હોય, કોઈ ભાઈ બી હોય, ભાઈનો વારસો માનો કે પામો, કાતિલ મકતૂલનો આ હુકમ છે. તો આવા સંજોગની અંદર કોઈને આપણે બાકાત કરી શકતા નથી. તો 1/3 આ વિલ ક્યારે શરૂ થાય? વિલ લખવાની એક સારામાં સારી રીત આ છે કે એક જ પાનામાં પોતાની વસિયતનામું લખવું એક જ પાનામાં કાફી છે, મુસ્તહબ છે. બલ્કે લોકો ડરે છે કે લખવાથી કદાચ ટાઈમ જલ્દી આવી ગયો હશે તો આ કેમ લખવાનું સૂજે. એવું કાંઈ નથી, વસિયતના લખવાથી ઇન્સાનની જિંદગી વધે છે. બલ્કે તમે જોશો કે ઇન્સાન કંઈક વસિયતો બનાવી શકે છે. એક વસિયત આજે બનાવે, 10 વર્ષ પછી હજી જીવતો હોય અને થાય કે મારી હાલત બદલી ગઈ, સુધરી ગઈ, બીજું વિલ બનાવે. જે બીજું વિલ બનાવે એટલે પહેલું વિલ આપોઆપ બાતિલ થઈ જાય છે. લખવાની પણ જરૂર નથી કે મારું જૂનું વિલ હું રદ બાતલ કરું છું, લખવાની જરૂર નથી. ડેટ બદલી ગઈ, ઓલું આપોઆપ ગયું. પછી કઈ વાત, શરિયતમાં ઝબાની વિલ એટલે કે ઓરલ વિલ કાફી છે. ઝબાન લખીને સહી સિક્કા મારવાની પણ જરૂર નથી. પણ ઝબાનીમાં શું છે કે બે આદિલ જોશે ગવાહ, કારણ કે કાલે કોઈ ડિસ્પ્યુટ ન કરે. બે આદિલ રિલાયબલ સાક્ષી હોવા જોઈએ કે હા, અમારી સામે એણે આ વસિયત કરી છે. એટલે સુધી એક માણસ અગર મૂંગો હોય, અગર ઇશારાથી પણ એ સમજાવી દઈએ કે આ વસ્તુ મેં વકફ કરી છે, અથવા મેં આ વસ્તુ દઈ દીધી છે, અથવા મને ઈચ્છા છે કે આ પ્રમાણે મારું 1/3 થાય, કાફી છે. બસ એક જ વસ્તુ યાદ રાખવાની જરૂર છે, તે એ છે કે વારિસોના તબક્કાત છે કે જે આપણે પછી ડિસ્કસ કરશું કે કોણ વારિસ
કારણ કે બધા સગા વાલાઓ એક સાથે વારિસ થતા નથી. એનો ગ્રુપિંગ અને એની કેટેગરીઝ છે. આવી રીતે ખુદાવંદે કરીમે ઇન્સાનને પોતાની મિલકિયતમાં અને પોતાની મિલકતમાં વિલ કરવાનો હક આપ્યો છે. અગર એક માણસ 1/3 ન લખે અથવા વસિયતનામું ન મળે તો 1/3 નથી. તમે સમજી ગયા? સુલુસ ફકત ક્યારે છે? જો હી રાઇટ્સ અબાઉટ ઇટ, હી મેન્શન્સ ઇટ. એક માણસ ઇન્ટરસ્ટેટ ગુજરી ગયો વિધાઉટ વિલ, અગર ઇન્ટરસ્ટેટ ગુજરી જાય તો 1/3 નથી. પછી હોલ થિંગ ગોઝ ઓન એર્સ, બધું જાય છે વારસો માટે. એટલે 1/3 માટે તમને શરીયતે પોતાની નિયત કરવાનો એક મોકો આપ્યો છે કે તમે કરો, લખો યા અમારું સુલુસ. તમે ન લખ્યું કાંઈ પણ તો સુલુસ નથી. અગર લખ્યું તો તમને હક છે 1/3 સુધી. ઇન્શાલ્લાહ આવતા. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا أبي القاسم محمد وعلى أهل بيته الطيبين الطاهرين المعصومين. السلام عليكم ورحمة الله وبركاته. وصيت نبارا ما هيك بيوستون يجي خاص ચોખવટ ફિકહના મસાઇલમાં થઈ છે કે જે આમ લોકો બયાન નથી કરતા તે જાણવાની જરૂર છે. આપણે લગભગ એમ સમજીએ કે નોર્મલ સર્કમસ્ટાન્સીસમાં બધા મકરૂઝ છે, અહીંયા દરેકના ઉપર કાંઈ ને કાંઈ કરજો બાકી છે. મોટી રકમ હોય, નાની રકમ હોય, અલ્લાહના હુકૂક બાકી હોય યા લોકોના હુકૂક બાકી, મતલબમાં હુમ્સ ઝકાત ઉપરાંત લોકોના વાજીબ છે. ઇન્સાનને જ્યારે યકીન થઈ જાય કે એની મોત કરીબ છે અને એ વસ્તુ ઇન્સાન પોતે સમજી શકે છે કે એની મોત કરીબ છે, હવે થોડાક સમયમાં દુનિયાથી જવાનું છે, ઇન્સાનને એવું થઈ જાય કે હું હવે આ મારી જે બીમારી છે એ બીમારીમાંથી નીકળવાનું નથી, અગર છે પછી ન મરે એ તો અલ્લાહના હાથમાં છે. પણ ઘણી વખત ઇન્સાનને થાય છે કે આ મારા છેલ્લા દિવસો છે, યા તો એમ જ ઇન્સાનને થઈ જાય કે ભાઈ જિંદગીનો કોઈ ભરોસો નથી. વાજીબ છે ઇમિજિયટલી પહેલું કામ એ છે કે પોતાના કરજા જે કાંઈ છે એ પોતે અદા કરે. જાયઝ નથી કે માણસ ખો વાત જોઈએ કે હું લખીશ, મારા વિલમાં લખીશ કે ભરજો. વાજીબ છે કે તરત ભરે, અને અગર તે વખતે એની પાસે તાકાત ન હોય ભરવાની તો પછી એ લખે. વાજીબ છે કરે પોતાના વસિયતનામામાં ડિટેલવાર કે હું મને કોણ કોણ માગે છે. આ બહુ જરૂરી છે. એવી જ રીતે કઝા, નમાઝ, રોઝા, ઇન્સાનને એમ યકીન થાય કે હવે વધારે મારામાં શક્તિ નહીં રહીએ બાકી કે હું પોતે અદા કરી શકું, અત્યારે અદા કરી નાખું તો ઠીક છે, તો વાજીબ છે કે જિંદગીમાં પોતે અદા કરે, ન કે લખે કે ભાઈ મારા મરી ગયા પછી અદા કરજો. એટલે ઇન્સાનને એમ થાય છે કે નહીં આ તો પછી વસિયતમાં લખાશે ને, વસિયતમાં લખાશે એ નહીં, પણ જે જ્યાં તાકાત છે ફુરસત છે ત્યારે જો ઇન્સાન ન કરે તો ગુનેગાર છે. તો આપ આને જણાવવું વાજીબ છે. અગર કોઈ વસ્તુ છુપાવી રાખી હોય, ઘણી વખતે અગાઉ બનતું હતું, હમણાં કદાચ નથી બનતું, પણ ઘણા અગાઉ વસ્તુઓ દાટી દેતા હતા અને એ લોકોને એમ કે છોકરાઓ મોટા થશે, છોકરીઓ મોટી થશે, પરણાવવાનો ટાઈમ આવશે ત્યારે દાટેલી વસ્તુ કાઢીને પછી યુઝ કરશે, ખાસ કરીને સોનું વગેરે દાટી લેતા હતા. તે જમાનામાં સેફ ડિપોઝિટ્સ, વોલ્ટ્સ ને આ ને તેને બધી વસ્તુનું ક્યાં ઠેકાણું. હવે કોક વખતે દાટીને પછી કોઈને કહેતા પણ નહીં કે ક્યાં રાખ્યું છે, બસ પોતે જાણે. હવે ગુજરી જાય એટલે અવલાદની તો ખબર ન હોય એટલે બધું ગયું. વાજીબ છે એવા શખ્સ ઉપર કે જેણે કોઈ પણ વસ્તુ પોતાની મિલકિયતમાં છાની રાખી હોય. હવે આ જમાનામાં આપણે દાટવાનું ન લઈએ તો ડિપોઝિટ વોલ્ટમાં લઈએ. વાજીબ છે કે પોતાના વારિસોને પોતાના વિલમાં લખીને બતાવે કે મેં મારી હરણી વસ્તુઓ ક્યાં ક્યાં રાખી છે. એક તો આ છે. બીજી વસ્તુ એ છે કે વસિયત કરનાર માટે જરૂરી છે કે પોતે બાલિગ હોય,
અને આકિલ હોય એટલે કે ગાંડો ન હોય. પણ એક શરિયતમાં કાનૂન છે કે જે હું નથી મને ખબર કે બીજે ક્યાંય છે કે નહીં, હશે જરૂર. અમુક માણસોને પોતાના માલની અંદર તસરુફ કરવાનો અને વાપરવાનો કે અધિકાર કરવાનો હક હોતો નથી. માલ પોતાનો છે. એક તો જાહેર છે કે નાબાલિગનો હક નથી. નાબાલિગથી મુરાદ બચ્ચાઓ છે. એના વાલી અને ગાર્ડિયનને હક છે જ્યાં સુધી કે છોકરો કે છોકરી બાલિગ. બીજે પાગલ, પાગલના હાથમાં એનો, દીવાનાના હાથમાં એનો માલ ન દેવો જોઈએ કારણ કે એ માલને વેડફી નાખશે. ત્રીજું, શરિયતમાં દેવાળિયું, દેવાળિયું એટલે બેંકરપ્ટ, જે માણસ મુફલ્લિસ હોય એટલે કે કલાશ. હવે અમુક પ્રોપર્ટી છે કે જેના ઉપર લોકોનો કરજો છે, તો અહીંના કાનૂનની મુજબ પણ જ્યાં સુધી એનો ફેસલો ન થાય ત્યાં સુધી એના ઉપર એમ પોતાને એ માલમાં અધિકાર નથી. એવો માણસ વસિયત કરે કે હું આ પ્રોપર્ટી દઈ જાઉં છું, જે પ્રોપર્ટી પર હક બીજાનો છે, પોતે દેવાળિયું ફૂંક્યું છે એટલે કે મતલબમાં બેંકરપ્ટ થયો છે, તો એ માણસને પોતાના માલમાં વસિયત કરવાનો કોઈ અધિકાર? આ તો જાણે કે એક્સ્ટ્રીમ કેસીસ. એક કેસ એવી જાતનો છે કે શરીયત મુકદ્દસોમાં છે, જે ઇન્સાનને કહેવાય છે સફી. સફી એ માણસને કહેવાય છે કે એવા માણસને ગોતવું એ કામ છે અને ઘણી વખતે ગોતવો પડતો નથી. મતલબ એમ જેમ કે ગાંડાને માથા પર શિંગડા હોતા નથી, મતલબ એમ છે કે ગાંડો મળતો નથી અને જ્યારે મળે છે ત્યારે કંઈ વાર લાગતી નથી. બિરબલને જ્યારે અકબર બાદશાહે કહ્યું હતું કે આપણા ગામમાં કેટલા અક્કલમંદો છે, કેટલા ગાંડાઓ છે, એની લાઈન એનું બતાવી દે. ગાંડાઓ આજકાલ રસ્તામાં બહુ દેખાય છે. તો આપણા શહેરમાં ગાંડા કેટલા છે? તો શું એક મકાન બનાવું? તો બિરબલે કીધું તો ગાંડાનું લિસ્ટ બનાવવું બહુ મુશ્કેલ છે. બધા ગાંડા છે, અક્કલવાળા ઓછા છે. તું કહેતો તો અક્કલમંદોનું લિસ્ટ બનાવી દઉં તને. ગાંડાઓનું લિસ્ટ બનાવ્યો, શહેર આખું ગાંડું છે કે નહીં. અક્કલમંદોનો લિસ્ટ બનાવી દઉં તમને કે કેટલા ગણ્યા ગાંઠિયા છે. પણ સફી એ માણસને કહેવાય છે કે જે ગાંડો નથી પણ મૂરખ છે અને એના માલને વેડફી નાખે છે, બરબાદ કરે છે, ઉડાળો છે, ફઝૂલ ખર્ચ છે. જેને કે આપણે એક એવો માણસ છે કે જેને આપણે બીજો કોઈ શબ્દ છે નહીં મારી પાસે, પણ એને તમે કહી શકતો કે ઇરરિસ્પોન્સિબલ, જેને માણસે તમે કહ્યું કે જે જાણીતો માણસ છે કે આના હાથમાં પૈસો ગયો એટલે પોતાના જ પૈસા વાળી નાખશે. આવા માણસને શરિયતની અંદર પોતાના માલ ઉપર તસરૂફનો હક નથી. હાકીમ શરા એને અટકાવી દેશે કારણ કે એ એકલું નથી. એના માલ બરબાદ કરશે, એ માલમાં એની ઘરવાળી હશે, એના બચ્ચા હશે, એ લોકો ભૂખે મરશે અને મરી ગયા પછી કઈ મૂકશે નહીં. એને કહેવાય છે સફી. સફીને પોતાના માલમાં કોઈ જાતો તસરૂફ હોતો નથી અને એટલા માટે વસિયત કરનાર બાલિગ હોવો જોઈએ, આકિલ હોવો જોઈએ, સફીહ ન હોવો જોઈએ, દેવાળીઓ ન હોવો જોઈએ કે જે માલમાં વસિયત કરતો, જે માલ પર એનો હક નથી, બીજાઓનો હક છે. પોતાની મરજીથી કરે વસિયત, કોઈ જાતને દબાણ વગર, અને નિયત હોય કે આ વસિયત. અત્યારે માનો કે મેં કાગળ પર લખ્યું હોય કે મારો ઈરાદો છે કે હું આ પ્રમાણે કરું, વિલ, આ વિલ નથી, લખું છું ખાલી કે ભાઈ આ 1/3 છે એ કૂતરા બિલાડા માટે છે, અંગ્રેજો લખું જેમ કરે છે તેમ, સમજાય કે નહીં, અને બાકીનું 2/3 મારા બચ્ચા આટલા છે, નામ છે, બસ મારો વિચાર આમ થાય છે, નામ થાય છે, ફલાણું ઢીકણું. એક માણસ ખાલી લખતો જાય અને પાછું વસિયત ન કરે, બસ મારો ઈરાદો છે અને લિસ્ટ બનાવે, એ વસિયત નથી. કારણ કે નિયત નથી. નિયતથી ભલે પછી એક નાનો કાગળ લખે કે જેના ઉપર લેટર હેડ ન હોય, કાંઈ ન હોય, નિયત કરી હોય કે આ મારું ઇન્ટેન્શન છે વસિયતનું, તો અલબત્ત આ એની વસિયત છે. યા જબાની બહેતર છે હંમેશા પોતાના વસિયતનામા ઉપર 2 માણસોની સાક્ષીની સહી લઈ લ્યો કે જેથી કાલે એ લોકો કહી શકે અગર જિંદા હોય કે ભાઈ આમને ખબર છે કે આ એની વસિયત. મુસ્તહબી છે, બલકે જરૂરી છે
કે વસિયત કરનાર પોતાના બે એક્ઝેક્યુટર અથવા તો વસી નિમે બેથી વધારે પણ નિમી શકે છે, બેથી ઓછું પણ નિમી શકે છે, પણ વસી કહેવાય છે કે જે વિલને એક્ઝિક્યુટ કરશે. અને એમાં અમુક મસાઇલ છે. મસાઇલ એ છે કે અગર કોઈ માણસ મરતો યા તો વસિયત કરનાર તમને બોલાવીને કહે કે ભાઈ હું તમને મારો એક્ઝિક્યુટર બનાવું છું અને તમે વિલ એક્ઝિક્યુટ કરશો મારા મરી ગયા પછી, મારા વસી છો તમે, અગર તમે હા પાડી કે ભલે તો અને તમે જીવ્યા એ ચાલ્યો ગયો એના મરી ગયા પછી વસાયતમાંથી કે એક્ઝિક્યુટરશીપમાંથી કે જે તમે કહો એમાંથી તમે રાજીનામું આપી શકતા નથી. વન્સ હા પાડી છેલ્લે સુધી હા. અગર બે કે ત્રણ હોય ને એમાં એક ગુજરી જાય તો આની અંદર એવું નથી કે સર્વાઈવિંગ જે હોય ને એ ત્રીજા કોઈને નિમી લે. આમાં શરિયતનો હુકમ એ છે કે હાકીમે શરાને પૂછવામાં આવે કે ભાઈ આમાં એક જગ્યા ખાલી થઈ છે, અગર એ હુકમ કરે કે નહીં બે કાફી છે તમે ચલાવો તો ઠીક છે, અગર એ કહે કે નહીં હું ત્રીજાને નિમું છું યા તમને રજા આપું છું કે તમે સરખો માણસ નિમી લ્યો તો થઈ શકે. અગર એક માણસે વસિયત કરી પૂછ્યા વગર અને મિસ્ટર એક્સ ને પોતાનો વસી બનાવી દીધો તો હવે બે સુરત છે, પૂછ્યું નથી, સલાહ લીધી નથી કે તું રાજી છો કે નહીં, બસ તમારું નામ લખી નાખ્યું. અગર તમે એક વાર હા પાડી દીધી એના મરી ગયા પછી કે હા હું ચલાવું છું તો તમે પછી રિઝાઇન થઈ શકતા નથી, પણ તમને પહેલેથી ઇન્કાર કરવાનો હક છે એટલે કે તમને ખબર પડી તમે કીધું ના મારો વિચાર નથી. પણ એક ફેર તમે એક કરવાનું શરૂ કરી નાખ્યું પછી તમે કહો કે નહીં આ તો બહુ મોટું કામ છે ને મારાથી નહીં થાય, એ નહીં થઈ શકે. યુ હેવ ટુ કન્ટિન્યુ એન્ડ યુ હેવ ગોટ ટુ કમ્પ્લીટ, સિવાય કે તમે ખુદ એવી બીમારીમાં પડી જાઓ નઉઝુબિલ્લા અથવા એવા સિચ્યુએશનમાં આવી જાઓ કે તમારા માટે એક્ઝિક્યુટ કરવું નામુમકિન થઈ જાય. એવા સંજોગોની અંદર પછી મુશ્તહેદને વચમાં લઈ આવવામાં આવે કે મુશ્તહેદ તમને બીજો માણસ બનાવી. આ જાણે કે એટલા માટે જરૂરી છે કે ઇન્સાન વસિયત જ્યારે કરે છે ત્યારે એમ સમજે છે કે હું મારો રાજ જે દિલનો છે ને એ ખોલી આપું છું, પણ હકીકતમાં એ છે કે એ હકીકત છે કે રાજ ખોલવા માટે તો આ છે વસિયત તમ કે ભાઈ મારી પાસે શું શું છે કેવી રીતે છે અને કેટલો હું વર્થ છું. અને આ પણ શરીયત ઇસ્લામ એક બીજો ઓલ્ટરનેટિવ પણ રાખ્યું છે, તમારે એ લખવાની જરૂર જો ન હોય બિલમાં તમે એટલું જ લખો તો એ કાફી છે. ત્રણ લીટી, પહેલી હું ફલાણો બિન ફલાણો, મસ્જિદ ઇસ્લામ પર મઝહબ શિયાના શરી ઉપર ચાલુ છું, આ મારો અકીદો છે. એક પેરેગ્રાફ તો આ છે, મારા વારસો નીચે મુજબ છે, નામો લખી નાખો, વાઇફ છે, ઔલાદ છે, ખલાસ છે. ઔરત લખતી હોય તો એના ધણીનું નામ લખી જોઈએ વારિસ છે એના પછી, અને ઔલાદ છે, મા બાપ જીવે છે લખે, ભાઈ બહેનો છે બીજા કેટેગરીમાં, મતલબમાં જે પોતાના વારસો છે લખી નાખે. પછી શરીયતે તમને રજા આપી છે, હવે વિલ કરો, હવે વિલ કરો, શું સલુસ, સલુસ એટલે વન થર્ડ. એ સલુસ લખ્યા પહેલા તમે લખશો કે મારા ઉપર આટલો કરજો છે અદા થાય, હોમ્સ મેં આપી દીધું છે મારા ઉપર નથી અથવા મારા ઉપર આટલું બાકી છે, જે દરદાગીના ગિફ્ટ તરીકે મેં મારી ઘરવાળીને આપ્યા છે, મારી દીકરીને આપ્યા છે, જે કાંઈ મેં મારા બચ્ચાઓને જિંદગીમાં આપ્યું છે એ ગિફ્ટ છે, એ આ એસ્ટેટમાં દાખલ નથી. જો નહીં લખો તો કાલે મુસીબત ઉભી થશે કે ઘરવાળીને તમે દાગીના આપ્યા છે, બચ્ચાઓ કહેશે કે આ દાગીનો માલ છે, માલમાં મને અમને પણ આપો. ભાઈ તમે જે પોઝિશન ઓફ સિચ્યુએશન લખી નાખો કે ભાઈ અમે દઈ દીધું છે ગિફ્ટ, ખલાસ થઈ વાત, વસલામ. બાકી સુલુસ, સુલુસમાં મને હવે રજા છે કે હું કઈ પણ ચેરિટી કરું, ફલાણા મુસાફરખાનામાં આપજો, ફલાણી મસ્જિદમાં આપજો, ફલાણા ઇમામબાડામાં આપજો, ફલાણા મદ્રેસામાં આપજો, ફલાણી ચેરિટીમાં આપી દેજો, ખૈરાત કરજો. અચ્છા, દફન અને કફનના જે ખર્ચા છે એ સુલુસમાંથી નથી નીકળતું, એ અસલમાંથી નીકળે છે.
જેમ કરજો અસલમાંથી નીકળે છે 25 ઉલુસ આવે છે એટલે 1/3 33%. પરંતુ કોઈ પણ મરહૂમની જે એની જિંદગીની હૈસિયત હોય એનાથી વધારે ખર્ચો કરવાની રજા નથી. હવે એ પછી આપણે કસ્ટમરી છે. અત્યારે હું જાણું કે એક માણસની હૈસિયત આટલી હતી, હવે એની પછવાડે 10 જાતના ખાવા કરવા, સમજાય કે નહીં, ડોસીમાં ગુજરી ગયા તો મારે 7 મીઠાઈ ખપે, જિંદગીમાં 7 મીઠાઈ ખાધી નહોતી ડોસી, સમજી ગયા ને. હવે આ બધું કસ્ટમરી જે કરવાની એ રજા નથી, કારણ કે તમે માલ હવે પારકો થઈ ગયો છે, એમાંથી જેમ તેમ વાપરી નહીં શકો. એટલે ઇટ હેઝ ગોટ ટુ બી વિધિન લિમિટ્સ, જે ઉર્ફે આમની વાત છે. એવી રીતે કફનમાં પણ બહુ યાદ રાખવાની જરૂર છે કે કફનમાં મુસ્તહબ વાજિબ ખાલી 3 કપડાં છે. વાજિબ છે આપણે એનું પહેરણ, વાજિબ છે લુંગી એટલે કે જેને આપણે કહીએ લોઇન ક્લોથ, 2 વાજિબ છે 1 ચાદર. આ સિવાય કંઈ વાજિબ નથી. જે આપણે આપીએ છીએ 2 ચાદર આપીએ છીએ. ઉપરાંત આપણે રાનપેચ આપીએ છીએ, ઉપરાંત આપણે અમામો બાંધીએ છીએ. ઉપરાંત એ છે કે આપણે શર્ટ મુસ્તહબી બનાવીએ છીએ, એટલે કે અહીંયા સુધી કુર્તો ચાલે આપણે અહીંયા સુધી બનાવીએ છીએ, સમજાય છે. આ બધા એક્સેસમાં વારસોની જોવાની જરૂર છે. અગર એ કહી દઈએ કે નહીં અમને ફક્ત વાજિબ અદા કરવું છે, સુન્નતી નહીં, અને જેટલું વાજિબ છે એટલું જ કપડું વપરાય, કારણ કે આમાંથી નીકળશે જે માલ એના પછીનો છે, તો નહીં થઈ શકે. માટે આ બધી વસ્તુ યાદ રાખવાની છે. હવે આપણી કોમમાં કેમ, કારણ કે આપણી કોમમાં એક ઓર્ફ છે. ઓર્ફ એટલે એક જાણીતી વસ્તુ છે. કોઈ પણ ખુદાના ખાસતા ગુજરી જાય એના અવલાદમાં કે ભાઈ બહેનને પૂછશું આવી વાતો, તો કહેશે ભાઈ અમને ખુદાની વાસ્તે પતાવી દો, બસ જે રીતે પતાવો અમને જરાય વાંધો નથી, તમે જેમ કરો તેમ બહેતર છે. એટલે ઉર્ફે આમમાં જેને ફાહવા કહેવાય છે, એક વસ્તુ ખબર છે કે આમાં કોઈ વસ્તુ કોઈને વાંધો નથી, બલકે દે વિલ બી ઓબ્લાઇજ્ડ, કે બહેતરીન તરીકાથી કામ થયું છે, તો એ રજા છે. એના પછી આ લખી નાખ્યા પછી 1/3 પછી એટલું જ લખવાનું હોય છે કે બાકીનો જે મારો વારસો છે એ મારા વારસો વચ્ચે શરીયતે ઇસ્લામ પ્રમાણે તકસીમ થાય, લિખતર નીચે ફલાણો અને અહીં આ સાથે 2 સાક્ષીઓની સહી છે. પણ આ તમે બનાવ્યું એટલા માટે કે આ એક વિલનો પેપર બન્યું, એની સાથે તમારે એક ઇન્વેન્ટરી તો બનાવવી જ પડશે કે શું મૂકી જાઓ છો. ઘણા માણસો દોસ્તારો બિરાદર આવીને મુલ્લા સાહેબ અમારો વિલ લખી આપો, ને હું ક્યાંથી લખી આપું તમારો વિલ, તમારી પાસે કેટલા છે એ મને ખબર છે, કહેતા તો નથી કેટલા છે, ને વિલ લખી આપો તો એ વિલ તમે પોતે લખો, સમજાય કે નહીં. આ તો એવો હિસાબ થયો કે માણસે ડૉક્ટરને કીધું ડૉક્ટર સાહેબ તમારો આભાર ક્યામત સુધી નહીં ભૂલું. ડૉક્ટરે કીધું શું, તમારા ઈલાજથી મને બહુ ફાયદો થયો. ડૉક્ટરે કીધું મા મને યાદ નથી તારો ઈલાજ મેં કર્યો હતો, તો કે નહીં ઈલાજ કાકાનો હતો, એ ગુજરી ગયો તો હું એક ને એક વારીશ, મને ફાયદો થયો, સમજાય કે નહીં. એટલે તમારા ઈલાજથી મને ફાયદો જે થયો એ કે કાકો પાછો શીશી સુંગાવ્યું તો ઉઠ્યો જ નહીં, એ સવાલ નથી. સવાલ એ છે કે તમને ઇન્વેન્ટરી તો બનાવવી જ પડશે, નહીં બનાવો તો કાલે ક્લેમ પૂરો કાઉન્ટર ક્લેમ થશે, કારણ કે પછી કોઈ કહેશે કે ના એનું ક્યાં છે, આ તો મારું છે. એટલે ઇન્સાનને પોતાની જિંદગીમાં જવા પહેલાં જેટલું બની શકે એટલું, અને શરિયતમાં હંમેશા જે લેટેસ્ટ વિલ હોય એ જ વેલિડ છે. લખવાની પણ જરૂર નથી કે આની પહેલાંના બધા વિલ કેન્સલ કરું છું, રદ બાતલ થાય છે, લખવાની જરૂર નથી, કાંઈ લખવાની જરૂર નથી. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا أبي القاسم محمد وعلى أهل بيته الطيبين الطاهرين المعصومين. سلام عليكم ورحمة قضاء جي باپني قضاء چه એમાં હુકમ એ છે ખુદાવંદ કરીમનો કે અગર એક માણસ ગુજરી જાય એની ઔલાદમાં જે સૌથી મોટો દીકરો છે એના ઉપર એની કઝા
રોજાની નમાઝની આપવી વાજિબ છે. હવે માનો કે દીકરી મોટી છે સૌથી, અને એના પછી દીકરો જન્મ્યો છે, તો એ સૌથી મોટો દીકરો નહીં ગણાય. ઔલાદમાં દીકરો અને સૌથી મોટો દીકરો, ન કે દીકરી મોટી હોય ને પછી નંબર ટુ છોકરો હોય તો એના પર વાજિબ નથી. એવી જ રીતે અગર ખુદાના ખાસ્તા કોઈ બાપની જિંદગીમાં મોટો દીકરો ગુજરી જાય તો નંબર ટુ દીકરા ઉપર પછી વાજિબ નથી. મને કે મોટો ભાઈ ગુજરી ગયો છે તો એના પછીના બીજા ભાઈ ઉપર વાજિબ નથી. એવી રીતે દીકરીઓ ઉપર વાજિબ નથી કે બાપની કઝા અદા કરે. અગર કોઈ શખ્સની બે ઔલાદ એવી હોય કે બંને મોટા ગણાય, માનો કે બે ઘરવાળીઓ છે ને બંનેને એક જ ટાઈમે ઔલાદ અવતરે, તો હવે કોણ મોટું એમાં? આ એટલા માટે કહું છું કે ટ્વિન્સની અંદર કે માં ને ત્યાં બે ઔલાદ સાથે આવે એમાં ઇખ્તિલાફ છે ઉલમાનો. મોટો કોણ? જે પહેલો જન્મ્યો એ મોટો કે જેના પછી આવ્યો એ મોટો? અમુક ઉલમાનું કેવું એમ છે કે જે પહેલો જન્મે દુનિયામાં એ મોટો, આગળ ખુઈ ફરમાવતા હતા એમ જ. બીજાઓ કહેતા હતા કે નહીં, જે પછીથી જન્મે એ મોટો, કારણ કે એનું કોન્સેપ્શન પહેલાં થયું હશે, આનું કોન્સેપ્શન પછી થયું હશે, આ પહેલો આવી ગયો એના પછી. હવે આ ધમાલમાં આપણે પડવાની શું જરૂર છે? મતલબ કહેવાનો એ છે કે અગર શંકા પડે કે આ બે માંથી મોટો કોણ છે, એટલે એલ્ડેસ્ટ સન કોણ છે, તો કોઈના ઉપર વાજિબ નથી, કોઈના ઉપર વાજિબ. એટલે એ મુસીબત લેવી નહીં, સમજ્યા કે નહીં? કોઈના પર વાજિબ નથી. અને એમાં આગળ સિસ્તાનીએ ફરમાવ્યું છે કે બહેતર છે કે ઔલાદ આપસમાં બેસીને નક્કી કરે કે ભાઈ હવે આપણામાંથી કોણ આ જિમ્મો લેશે. આ બધી ચિંતા એટલા માટે છે કે ભાઈ આપણે પોતાની જિંદગીમાં પોતાની કઝા જેટલી બની શકે એટલી અદા કરવી જોઈએ, કોઈના પાસે મૂકીએ ને પછી આ બધી મુસીબત. પણ અગર મોટો દીકરો માની કઝા દેવા માંગતો કે જે આહવત છે બહુ જ તાકીદ સાથે, વાજિબ નથી, તો દીકરો છે તો માં ઔરત હોવાના કારણે એના ઉપર નમાઝે મગરિબ ઈશા કે નમાઝે સુબહમાં જોરથી પડવું વાજિબ હતું નહીં. ઔરતો માટે વાજિબ નથી ઝોહર અસરની જેમ શાંતિથી પડે ને, મગરિબ ઈશા પણ શાંતિથી પડે અને નમાઝે સુબહ બી આસ્થેથી પડે. ઔરતો માટે આ હુકમ નથી જે જહરિયા આપણે તમે જોશો કે મગરિબ ઈશા કે સુબહની નમાઝમાં કિરાત અવાજથી થાય છે, ઝોહર અસરમાં અવાજથી થતી નથી, એ મર્દો માટે છે. ખવાતીન અને ઔરતો માટે એ વાજિબ નથી, એક જ અવાજે ધીમે ધીમે પડતા જાય. હવે છોકરો અદા કરે છે માની અઝા, તો છોકરો પોતાની તકલીફ પ્રમાણે અદા કરશે, એટલે કે એ મરદ છે. મગરિબ શાહી નમાઝ જ્યારે મા વતી પડે તો અવાજથી પડે, નમાઝે સુબહ જ્યારે મા વતી કઝા આપતો હોય ત્યારે અવાજથી. હવે કોઈ માણસ જીવતે જીવતો બહુ સખાવત કરવા માંગતો કે હું જીવું છું ત્યારે મારી કોઈ કઝા અદા કરે, એ નહીં થઈ શકે. જીવતે જીવતા રોઝાની કઝા કે નમાઝની કઝા કોઈ કિંમતે થતી નથી, મરી ગયા પછીની વાત છે. સિવાય હજ માટે રજા આપી છે કે જે શખ્સ એમ કહી શકે કે હું નથી જઈ શકતો જેન્યુઇન કારણસર, એક હજ માટે પોતાવતી નિયાબત જિંદગીમાં આપી શકાય છે. એન્યુ સોદો અલ્લાહ સાથે છે કેટલો સાચો છે, કે એ હકીકતમાં જઈ શકતો નથી, બાકી ખાલી આમ જ ટળખાવા માટે. તે ઉપરાંત મોટા દીકરાની અમુક વસ્તુઓ વારસામાં જુદી મળે છે, એમાં એક છે કુરાન મજીદ, જે બાપની અંગત કોપી હોય એની પોતાની કુરાન મજીદની કોપી હોય એ દીકરાને મળશે. વીટી એની જે પોતે પહેરતો હોય ને એની પોતાની માલિકીની હોય એ મોટા દીકરાને મળશે. અને તલવાર આગળ સિસ્તાની ને આગળ કોઈ ફરવા કે તલવારથી મુરાદ જે વેપન્સ હોય જે કંઈ હોય એ અલબત્ત મોટા દીકરાને મળશે. અને એ જે કપડાં પોતે પહેરતો એ કપડાં પણ મોટા દીકરાને મળે છે. પછી એને મોટા દીકરાને ક્યાંય દઈ દેવું હોય સખાવત કરવી હોય એ વાત જુદી છે.
તેમ પેલા મેં કહ્યું એ પ્રમાણે ત્રણ ગ્રુપ છે વારિસોના મારા. ઇન્સાન જયારે ગુજરી જાય છે એના ત્રણ ગ્રુપ છે. શરિયત ઇસ્લામમાં પહેલા ગ્રુપમાં છે દીકરો દીકરાઓ, દીકરી દીકરીઓ અને મા ને બાપ. અત્યારે માનો કે હું ગુજરી જાઉં, મારી મા હયાત છે, મારા બાપ હયાત હોય અને મારી ઔલાદ હોય તો એ લોકો બધા મારા વારિસો છે. હવે ઘરવાળી એટલા માટે મેં નથી આમાં ઇન્ક્લુડ કર્યું કે ઘરવાળી વારસો એક્સક્લુઝિવ છે. ચાહે કોઈ પણ ગ્રુપ હોય, ઘરવાળી જરૂર પામશે અને પહેલા એનો હક અદા થઈને પછી વારિસોને મળશે. એટલે એ એક્સક્લુઝિવ છે. પણ આ હકીકતમાં એર્સ જે છે એ મારા મા બાપ અને મારી ઔલાદ છે. બસ એ સિવાય જેટલા સગાવાલા હોય, જ્યાં સુધી એની મેમ્બર ઓફ ધીસ ગ્રુપ ઇઝ દેર, નો અધર્સ કેન ઇનહેરિટ. કોઈ બીજાને નહીં મળે. અગર ઇન્સાન ગુજરી જાય ને એની પછવાડે એની માં છે એકલા, બસ એની માને મળશે. બાપા એકલા છે, બીજું કોઈ નથી તો બાપને મળશે. માને બાપ છે પણ ઔલાદમાં કોઈ નથી તો માને બાપને મળશે. મા બાપ અને ઔલાદ છે તો પછી બધાને જે ભાગ શરીયતમાં નક્કી છે. પણ અગર એમ સમજો કે એક માણસ ગુજરી જાય ને એની ઔલાદ પોતાની નથી પણ એની ઔલાદની ઔલાદ છે, એક મેમ્બર પોતાની ઔલાદમાં ન હોય, બાકી બાળા દીકરા હતા પાંચે પાંચ મારી હયાતીમાં ગુજરી ગયા પણ એની ઔલાદ મૂકી ગયા છે, તો એ લોકો પામશે વારસો, કારણ કે ઔલાદમાં કોઈ બાકી નથી. આ સમજવાની જરૂર છે. અગર ઔલાદ હોય બાકી એક પણ તો ગ્રાન્ડસન્સને કાંઈ નહીં મળે, પણ અગર ઔલાદમાં કોઈ નથી તો પછી ગ્રાન્ડસન્સ હાવ એવર લો, એટલે જેમ જેમ ઉતરતું જાય. માનો કે પોતરાઓએ ચાલ્યા ગયા, હું એટલું લાંબુ જીવ્યો કે મરવું જ નથી, કે છોકરાઓ ચાલ્યા ગયા, છોકરાની ઔલાદ ગઈ, પણ એ ઔલાદની ઔલાદ છે એ લોકો બી પામશે. તમે સમજી ગયા ને? તો માનો કે પરપોત્રો એટલે ગ્રાન્ડ ગ્રાન્ડસન છે અને ગ્રાન્ડસન છે, બેમાં ફેર છે. ગ્રાન્ડ ગ્રાન્ડસન જરાક દૂર છે એક જનરેશન, ગ્રાન્ડસન નજદીક છે એક જનરેશન, તો ધ નિયરર જનરેશન ઇનહેરિટ્સ. હંમેશા આ નિયમ યાદ રાખજો કે ધ નિયરર ઇનહેરિટ્સ to the exclusion of the other one. આ લોકો કે આમાં આમ છે તેમ છે, લોકો સમજતા નથી કે આની અંદર દયા કે ચેરિટી નથી, આ ધર્માદો નથી, આ હક છે. અગર આમાં કઈ હોત તો પહેલા પૈગંબર અકરમને પોતાને લાગુ પડતી. પૈગંબર યતીમ જન્મી, ખબર છે એમના વાલી હઝરત અબ્દુલ્લાહ વફાત પામ્યા જયારે કે હજી પૈગંબર નો અમલ હતો, જન્મ્યા બાપ નથી. અબુ તાલિબ હતા એના કાકા, બીજા બી કાકાઓ હતા તાલિબ, અને દાદા અબ્દુલ મુતલિબ બી હતા. 8 વર્ષની ઉંમર થઈ પૈગંબરની ત્યાં સુધી દાદા આયા હતા, ઠીક છે. હવે જયારે વારસો થયો, અબ્દુલ મુતલિબ ગુજરી ગયા, ત્યારે બધા કાકાઓને મળ્યો, પૈગંબરને કાંઈ ન મળ્યું. ઇસ્લામિક રીતે ખુદ પૈગંબર અકરમ ગ્રાન્ડસન હતા, અંકલ્સની મોજૂદગીમાં કાંઈ ન મળે, કારણ કે આવો દીકરાઓ છે પોતે પોતરા. તો અગર બદલાવાની વાત હોત કે એવી હોત તો પૈગંબર પહેલા પોતાના જ કિસ્સા ભરતે, પણ પોતે એ જ કાયદાને આધીન થયા છે, કારણ કે શરિયત મુતાહરાની અંદર આ કોઈ ચેરિટી નથી. ચેરિટી કોને કહેવાય કે હું આજે કાકો છું, મને ખબર છે મારા ભાઈનો યતીમ સાથે છે, એને કહેવાય કે હું મારા હકમાંથી એને આપું. આને કહેવાય ઇન્સાનિયત, ન કે હકમાંથી માંગીને આપવું. એ આપણને કરવું નથી કે આજે મારા ભાઈની ઔલાદ મારી સાથે છે, યતીમ છે, ને મારી પાસે પૈસો આવ્યો છે તો હું મારામાંથી દઉં એને, એ આપણને કરવું નથી. અને હક્કોમાંથી પચાવવું છે એ ખોટું છે. દીન હનીફ ઇસ્લામ, કારણ કે આ ઘરની અંદર દીન ઇસ્લામ જ હતું. આપણે બનુ હાશિમ
અચ્છા ત્યાર પછી બીજો ગ્રુપ ખાલી મુખ્તસર માં દાદા ને દાદી ભાઈ અને બહેન આ બીજો ગ્રુપ એટલે કે પહેલા ગ્રુપમાં કોઈ ન હોય બાપા નથી માં નથી ઔલાદ નથી ઔલાદની ઔલાદ નથી કંઈ નથી અલીફની જેમ એકલો હતો સમજ્યા કે નહીં પણ એના દાદા છે એની દાદી છે તો અલબત્ત દાદાને મળશે દાદીને મળશે ભાઈઓને મળશે ને બહેનો ત્રીજા ગ્રુપમાં પછી નાના નાની મામાઓ છે મામી કાકાઓ અને કાકી એટલે આ એક ગ્રુપ બીજા ગ્રુપ ત્રીજા ગ્રુપની વાત થઈ ગઈ કે આવી રીતે શરિયત રાખ્યું છે કે જ્યાં સુધી ફર્સ્ટ ગ્રુપના મેમ્બરો મોજૂદ છે એ લોકો પામશે નહીં હોય તો સેકન્ડ પામશે એ નહીં હોય તો પછી થર્ડ પામશે અને આવી રીતે શરિયતે બહુ જ વિસ્તારપૂર્વક દરેકનું ફ્રેક્શનમાં હક રાખ્યો છે પર્સન્ટેજમાં હક છે માં આટલું પામશે બાપ આટલું પામશે બહુ જ સિમ્પલ અને ઇઝી છે કે જેથી આપણને ખબર પડે અહેલે સુન્નત અને શિયાના ફિરકામાં આટલો જ ફેર છે કે સોલ એર હોય એટલે કે એક જ વારિસ હોય એ બધું પામી શકે છે અહેલે સુન્નતમાં એમ નથી અહેલે સુન્નતમાં એમ છે કે અગર સોલ એર છોકરી હોય દીકરી હોય તો એને અડધો જ આપે છે એ લોકો બાકી દૂરના સગાઓને આપી દે છે એટલે આપણે ત્યાં એમ છે કે નહીં આપણે ત્યાં એમ છે કે દીકરી એકને એક છે વારિસ શી ગેટ્સ હાફ બાય હર ઇનહેરિટન્સ એન્ડ હાફ બાય રિટર્ન એટલે આ એને લીગલ ટર્મ છે આ કે હાફ બાય હર રાઇટ એન્ડ હાફ બાય રિટર્ન એટલે એનો અર્થ એમ થયો કે એને પૂરેપૂરું મળી જશે જ્યારે અહેલે સુન્નત અસાબાને આપે છે અસાબા એટલે કે તમે છોકરીને અડધો આપીને બાકી દૂર દૂરના સગાઓને આપી દો તો સુન્ની થવામાં એટલો ફાયદો છે કે દૂરના સગાઓને કંઈક મળે છે. સલામ.